परम निदान बराबर भाग एक लखी दू भूल न परम निदान परम निदान आग अपने बात कर चुकिया छे कि श्रेष्ठ खजानो बराबर एना भाषांतर से आग अपने वधीए युवक तो युवक यदि भवान एटले के आप यदि एटले के जो भवान एटले के आप मुद्गरत्वेन एटले के हथोड़ो मुद्गरत्वेन एटले हथोड़ा वर्तिष्यसि एटले तरीके वर्तिस तहिर एटले के तो अहम एटले के हूँ अग्नि एटले अग्नि भवामी एटले बनीस फरीथी एक वार युवक एटले युवक युवक बोले छे यदि एटले के जो भवान एटले के आप मुद्गरत्वेन एटले के हथोड़ा तरीके वर्तिष्यसि एटले वर्तिस तहिर एटले के तो अहम एटले के हूँ अग्नि एटले अग्नि तरीके अग्नि भवामी एटले अग्नि बनीश भवामी एटले के बनीश दहन कर्मा अग्नि एटले के अग्नि ने बुझावना समाप्त करना मुद्गरत्वम भस्म करिष्यामी एटले बनी ने हूँ शू करी दईश तमने नाश करी दईश भोज हवे भोज राजा पोते कहे छे त्वम एटले के जो त्वम एटले के जो यदि हूँ वहित्वेन एटले के पवन तरीके वर्तिष्यसि वर्तिस तहिर एटले के तो अहम एटले के हूँ वृष्टि एटले के वर्षाद भविष्यामी एटले के बनीश त्वम एटले जो तू वहित्वेन एटले के पवन तरीके वर्तिष्यसि एटले वर्तिस एटले बनीश तहिर एटले के तो अहम एटले के हूँ वृष्टि एटले के वर्षाद भविष्यामी एटले के बनीश वृष्टे एटले वृष्टि एटले के वर्षाद पूरत होय एटले आगळ वरसादनी आगळ वही एटले अग्नि स्थातुम न सक्मम एटले उभी रही शकती नथी स्थातुम न सक्मम एटले उभी रही शकती नथी तथा तेम त्वम अपि एटले हूँ तू पण मम एटले मारी पूरत होय एटले के आगळ स्थातुम न सक्मम एटले उभी रही शकी नहीं तथा एटले के तेम त्वम अपि एटले तू पण मम एटले के मारी पूरत होय एटले आगळ स्थातुम न सक्मम एटले उभो रही शकी नहीं युवक एटले युवक वृष्टि ही तू वायु एटले वृष्टि तू वायु स्वबलेन यत्र पुत्रापि वाहियुतु मुहूर्त एटले वृष्टि एटले के वरसाद बनीने जो तू वरसाद बनीस तो स्वबल एटले हूँ मारा बड़े एटले के मारी ताकत थी तने आम तेम यत्र पुत्रापि एटले ज्यां त्यां वायरतु एटले फेरवी नाखीस वृष्टि रूपम एटले वृष्टि रूप भवंतम एटले आपने वायु रूपे उत्वा एटले आम ते पीतत एटले आम ते वाहिष्यामि एटले ठेरवी दईश भोजः एटले भोज यदि एटले के जो भवान एटले के आप पातत्वेन वर्तिष्यसि एटले के पवन तरीके वर्तसो तहिर तो अहम एटले के हूँ वायु भक्षक एटले पवन ने खानारो भुजगः एटले सर्प भविष्यामि एटले बनीश बराबर भुजगः एटले के सर्प सन सततम एटले पवन हमेशा वायु रूपम एटले वायु रूपे भवंतम भक्ष्यामि एटले पवन नो नाश करे छे पवन नो भक्षण करे छे युवकः एटले युवक भवानः एटले आप युवक बोले छे भवान एटले आप यदि एटले के जो सर्पः एटले सांप भविष्यति एटले बनसो तहिर एटले तो अहम एटले हूँ सर्प भक्षको एटले सर्प ने भक्षण करनार गरुड़ एटले के गरुड़ भवामी एटले बनीश भोजः एटले भोज बोले छे वाक्यलिम परदयम एटले माणीनी चातुरता ने समझीने भोज राजा इनी माणीनी चातुरता ने युवकनी चातुरता ने समझीने त्वम एटले के जो यदि तू गरुड़ होय एटले गरुड़ असि एटले छो तहिर एटले तो अहम एटले के हूँ चक्रधारक हो एटले चक्रधारी विष्णु एटले विष्णु बनीश विष्णु गरुड़ारूढ़ भवती एटले विष्णु गरुड़ ऊपर आरूढ़ होय छे बराबर विष्णु गरुड़ारूढ़ भवती एटले विष्णु गरुड़ ऊपर आरूढ़ एटले सवारी करे छे युवक एटले युवक मनुष्या एटले मन थी विष्णु हूँ एटले विष्णु ने प्रणम्य एटले प्रणाम करीने पांडित्यम एटले पोतानी पंडिताई ने प्रदर्शित करता अग्रे वधती एटले आगळ वधे छे यदि एटले के जो भवान एटले आप चक्रधारी चक्रधर हो एटले चक्रधारी विष्णु हूँ एटले विष्णु छो
तहिर એટલે તો અહમ એટલે કે હું ભવતઃ એટલે આપના મસ્તકસ્ય એટલે મસ્તક ઉપર ઉપરી એટલે ઉપરમ શોભાયમાન એટલે મસ્તક ઉપર શોભમાન એટલે શોભાયમાન મુકુટમ એટલે મુકુટ અસ્મિ એટલે છું મુકુટમ એટલે મુકુટ સદા એટલે હંમેશા મસ્તકસ્ય એટલે મસ્તક ઉપર મસ્તકસ્ય એટલે મસ્તક ઉપરી એટલે ઉપર જ એવ એટલે જ સંતિષ્ટતે એટલે હોય છે એટલે મસ્તકસ્ય ઉપરી એટલે મુકુટ હંમેશા મસ્તકની ઉપર જ હોય છે ફરી એકવાર આપણે ભાષાંતરને જોવાનો પ્રયત્ન કરીએ બરાબર એકવાર હું એનું ખાલી ગુજરાતી ભાષાંતર કરું છું અને પછી તમને સમજાય એ રીતે આપણે વાત કરીએ युवक એટલે युवक બોલે છે યદિ એટલે કે જો ભવાનો એટલે કે આપ મુદ્ગરત્વેનહ એટલે કે મુદ્ગર મુદ્ગર એટલે કે હથોડા તરીકે વર્તિષ્યસિ એટલે વર્તસો તહિર એટલે તો અહમ એટલે કે હું અગ્નિહિ એટલે અગ્નિ ભવામિ એટલે કે બનું છું ફરીથી એકવાર युवक એટલે युवक યદિ એટલે કે જો ભવાન એટલે કે આપ મુદ્ગરત્વેનહ એટલે મુદ્ગર એટલે કે હથોડા તરીકે વર્તિષ્યસિ એટલે વર્તસો તહિર એટલે કે તો અહમ એટલે કે હું અગ્નિહિ એટલે અગ્નિ ભવામિ એટલે કે બનું છું દહન કરતા એટલે દહન કર્મ એટલે કે બાળવાનું કર્મ કરનાર અગ્નિહિ એટલે અગ્નિ મુદ્ગરત ભૂત્વા મુદ્ગરમ ભસ્મ એટલે અગ્નિ થઈને મુદ્ગરતને એટલે કે ભસ્મીભૂત કરી નાખીશ બરાબર ફરીથી એકવાર જોઈએ યુવક એટલે યુવક યદિ એટલે કે જો આપહ એટલે કે ભવાન એટલે કે આપ મુદ્ગરત્વેન એટલે મુદ્ગર એટલે કે હથોડા તરીકે વર્તિષ્યસિ એટલે વર્તસો તહિર એટલે કે તો અહમ એટલે કે હું અગ્નિહિ એટલે અગ્નિ ભવામિ એટલે કે બનું છું બરાબર દહન કર્મ એટલે કે બાળવાનું કર્મ કરનાર દહન કર્મ એટલે કે બાળવાનું કર્મ કરનાર અગ્નિહિ એટલે અગ્નિ ભૂત્વા એટલે કે થઈને મુદ્ગરતઃ એટલે હથોડાને ભસ્મમ એટલે કે ભસ્મીભૂત કરિષ્યામિ એટલે કરીશ નાખીશ ભોજ એટલે ભોજ રાજા હવે વાત કરે છે ત્વમ એટલે કે જો યત્વમ એટલે કે જો યદિ એટલે તું વહિત્વેન એટલે અગ્નિ તરીકે વર્તિષ્યસિ એટલે વર્તિસ તહિર એટલે કે તો અહમ એટલે કે હું વૃષ્ટિ એટલે કે વરસાદ ભવિષ્યામિ એટલે કે બનીશ વૃષ્ટિ એટલે વૃષ્ટિ પુરતઃ એટલે વરસાદની આગળ વહિ એટલે અગ્નિ સ્થાતું ન શક્નોમિ એટલે ઉભી રહી શકતી નથી તથા એટલે કે તેમ તત્વમપિ એટલે તું પણ મમ એટલે કે મારી પુરતઃ એટલે આગળ સ્થાતું ન શક્નોમિ એટલે ઉભો રહી શકીશ નહીં યુવક એટલે કે યુવક વૃષ્ટિ એટલે કે વરસાદને તું વાયુ હો તો પવન તો સ્વબલન એટલે પોતાની શક્તિથી યત્ર કુત્રાપી એટલે જ્યાં ત્યાં વહી વાયુ તું મહર્તી એટલે જ્યાં ત્યાં વહી જઈ શકે છે વૃષ્ટિ રૂપે હે એટલે વૃષ્ટિ રૂપે એટલે વરસાદ રૂપે ભવંતહમ એટલે આપને વાયુ એટલે હું વાયુ થઈને ભૂતવા એટલે થઈને ઇતઃ તતઃ વાહ્યાથી એટલે આમ તેમ વહી જઈશ ભોજ એટલે કે ભોજ જો યદિ એટલે કે જો ભવાન એટલે કે તમે વાતત્વેન એટલે પવન તરીકે વર્તિષ્યસો એટલે વર્તસો તહિર એટલે કે તો અહમ એટલે કે હું વાયુ ભક્ષક એટલે કે પવનને ખાઈ જનારો સર્પ ભુજગ એટલે કે સર્પ ભવિષ્યામિ એટલે કે બનીશ સર્પ ભુજગ એટલે સર્પ અને સનહ સતતમ એટલે થતો હું સતત વાયુ રૂપમ એટલે વાયુ રૂપે ભવંતમ એટલે તમારું ભવિષ્યામિ એટલે ભક્ષિષ્યામિ એટલે ભક્ષણ કરીશ યુવક એટલે યુવક ભવાન એટલે કે જો આપ ભવાન એટલે કે આપ યતિ એટલે કે જો સર્પ એટલે કે સર્પ ભવિષ્યતિ એટલે ખાનારો તહિર એટલે તો હું અહમ એટલે હું સર્પ ભક્ષક એટલે સાપને ભક્ષણ કરનાર ગરુડ એટલે કે ગરુડ ભવામિ એટલે કે બનીશ ભોજ એટલે વાક્યલિન વર્ધયનમ એટલે કે વાણીની ઉચ્ચારતાને સમજીને એટલે વાણીની રમતને વધારીને ત્વમ એટલે કે યદિ જો તું
गरुड़ એટલે ગરુડ, અસિ એટલે છો, તહીર એટલે તો, અહમ એટલે કે હું, ચક્રધારક એટલે ચક્રધારી, વિષ્ણુ હું એટલે વિષ્ણુ છો, વિષ્ણુ હું ગરુડારૂઢ ભવતી એટલે વિષ્ણુ ગરુડ ઉપર આરૂઢ હોય છે, યુવક એટલે યુવક, મનસા વિષ્ણુ પ્રાણાયામ એટલે મનથી, મનસા એટલે મનથી, વિષ્ણુ હું એટલે વિષ્ણુને, પ્રણમ્ય એટલે પ્રણામ કરીને, પાંડિત્યમ એટલે પોતાની પંડિતાઈને પ્રદર્શયત એટલે પ્રદર્શિત કરવા, અગ્રે એટલે આગળ, બોલે છે, વદધી એટલે બોલે છે, યદી એટલે જો, ભવાન એટલે આપ, ચક્રધર એટલે ચક્રધારી, વિષ્ણુ હું એટલે વિષ્ણુ છો, તહીર એટલે તો, અહમ એટલે હું, ભવત એટલે આપના, મસ્તકસ્ય એટલે મસ્તક, ઉપરી એટલે ઉપર, શોભાયમાન એટલે શોભનાર, મુકુટમ અસ્મી એટલે મુકુટ છું, મુકુટઃ એટલે મુકુટ, સદા એટલે હંમેશા, મસ્તકસ્ય એટલે મસ્તક, ઉપરી એટલે ઉપર જ, એવ એટલે જ, સંતિષ્ઠ તે એટલે રહે છે, મુકુટ હંમેશા મસ્તકની ઉપર જ રહે છે. બરાબર, આટલું ભાષાંતર આજે આપણે ભણ્યા. એના પછીનું જે ભાષાંતર છે હું નેક્સ્ટ વિડીયોમાં બનાવીશ. બરાબર, ભાગ નંબર 4, આજે ભાગ નંબર 3 ની આપણે વાત કરી. હોમવર્કમાં આટલું ભાષાંતર છે તમારે આજે કરીને.